શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. વચનામૃત પ્રથમનું 14મું. પંથે યામતી સાગતીનો. સ્વામિનારાયણ હરે સંવત્સરના માક્ષર વિધિ બીજના દિવસ સ્વામી સહજાનંદજી મહારાજ શ્રી બળરામ મંદિર દાદા ખાતેના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ છે ઢોલિયા પર દક્ષિણા દે મુખારવિંદે વિરાજમાન હતા અને માથે ધોળી પાગ બાંધી હતી અને મોડો ખેસ ગયો હતો અને ધોળી ચાદર ઓળી હતી અને પીળા પુષ્પના તોરણ આગમાં વિરાજમાન હતા અને બે કાન ઉપર પીળા પુષ્પના વિરાજમાન હતા અને તે પૂછની ઉપર ગુલાબના પુષ્પ વિરાજમાન હતા. પીળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને તે ગુચ્છની ઉપર ગુલાબના પુષ્પ વિરાજમાન હતા. ખબર કે સુંદર રહેલા છે દવાથી થોડી વાર નહીં આખી કથા થાય ત્યાં સુધી તો ખરું છે. બે કાન પર પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને તે ગુચ્છની ઉપર ગુલાબના પુષ્પ વિરાજમાન હતા અને કંઠને વિશે પીળા પુષ્પના હાર વિરાજમાન હતા અને જમણા હાથમાં ધોરું શેતીનું પુષ્પ તેને ફેરવતા હતા. અને પોતાના મુખારની આગળ બની થતા હરિભક્તની સભામાં બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો. એક હરિજન છે તે સંસારને તજીને નીકળ્યો છે એક હરિજન છે તે સંસારને તજીને નીકળ્યો છે અને અતિ તીવ્ર વૈરાગ વાળો નથી. જો પ્રથમ વૈરાગ નથી પછી વૈરાગ વાળો તીવ્ર વૈરાગ વાળો અતિ તીવ્ર વૈરાગ વાળો નથી. એટલે બહુ ઊંચી કોટે રહે અને તે કંઈક વર્તમાન યથાર્થ પાડ છે. જે કંઈ જે નિયમ છે નિયમમાં આધાર અને મનમાં થોડી સંસારની વાસના રહી છે અને મનમાં વાર પહેલા તો મારી કઈ સ્થિતિ હતી અને આ શું છે અમારી વિચારે ચડી ગયા અને એના ગુરુને પૂછ્યું ગુરુજી આ કેવી વાત છે. તો ગુરુએ કહ્યું જેના તારે જેટલી આંખ ખુલી છે એ બધું વાત જોયેલ છે એ સપનો છે અને આ વિચાર છે અને જે બધું દેખાય સપનામાં તો દુઃખ હોય સુખ હોય દુઃખ હોય એ બધું સપનું તોડીને છે. આ બે વાત છે સપના છે. એક આંખ ખુલી
એટલે સપનું છે તો નામ બંધ થાય એ સપનું છે. ત્યાં સમજણ હોય ઊંડાણથી સમજણ સમજ્યો તો એને સપનું તડકાવે. સંતો સભાનો બન્યો છે એ તો મને પરમ ચિંતામણી કલ્પ સમજ્યો છે. અને ધન દોલત દીકરા દીકરી તો સર્વે સપની થઈ ગયા છે. ખરેખર છે આપણને ધર્મ બની ગયું. આ જ બધું છે સ્વામીની વાર્તા છે કે જ્યાં ઉચ્ચારણ નીકળ્યા ત્યાં પાતાળે પાર નાખે. આ લોકમાં રહેવાનું નથી. ચોખ્ખી વાત છે. કેટલા ઉપડી ગયા આપણે નજર સામે પણ આપણને માને બનવું ગમે હાવ પકડી ગયો હોય તો એ જીવવાની આશા રહે. અને શું વાત છે પણ આપણા સત્સંગી હોય એને અંતરદ્રષ્ટિ થાય પાછા બીજા તો દવા ચાલુ કરું ના કરેલું પણ જે મનમાં આશા છે એ ખોટી છે કે આ બધું પતી ગયું. હવે ભગવાનનું સ્મરણ કરું ભગવાનના જોડે જવું એ મારા એ વૃત્તિ નથી. પણ એ બધા ખરો ભક્ત હોય એ આવી વૃત્તિ આવે. કેવી રીતે વૃત્તિ આવે? સંગમાં બન્યો છે એ તો મને પરમ ચિંતા બની અને કલ્પ સમજો છે. હવે આટલું થઈ જાય તો ઘણું બધું આટલું મળે સત્સંગ છે. જે સાચું છે એ ખોટું મનાય છે અને ખોટું છે એ સાચું મનાય છે. એવું થઈ ગયું. પણ આંખ ખુલ્લી હોય એટલે આંખ બંધ થાય એટલે પતી ગયું. એક ડોશીમાં ડૂબતા હતા. પછી કોઈ કહ્યું બરાબર ભૂગું પડે તો સાથે સાથે કે જગ ડૂબ્યો તો બધા બહાર કર્યા જગ ડૂબ્યો. મારી હાથ નીચે જગ ડૂબ્યો છે સમજણ બરાબર એટલે આવી રીતે પણ રહેતું નથી. ખરેખર ભક્ત હોય તેને આવી રીતે રહે છે. સત્તા પણ ઉદાસ તકો રહે જાણે સત્તાનો કાંઈ માન જે છે ભગવાનમાં ભગવાનના માલ એ રહે અને ધડતા રહે. અને જેટલી ધડતા રહે એટલું બધું કામ થાય. અને સાથે એ બધું તો ખોટું છે. ખોટામાં આપણે એટલા બધા ચોંટી ગયા છે કે એને ઉખેડવા બહાર ઉપર તેમાં ચોંટવાનું છે ભગવાનના સંતમાં. અમારે કાંઈ દેશ પણ આપણે રહેતું નથી. ધર્મ સમાગમ બન્યો છે એ તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ બન્યો છે. અને ધન દોલત દીકરા દીકરી એ સરળ સપનું તુલ્ય છે. આવું જ્ઞાન થાય તો સત્સંગની મજા આવે. સત્સંગ કરવાની બધી વાત સમજાય તમને. અને તે તો સમજવા માંગતો જ ના હોય શું સમજાય.
અને સાચો લાભ એ સમાગમ મળ્યો એ જ છે. ખરેખર સત્સંગ આપણે કરીએ છીએ એમ સમજે અને ગમે તેવું ભારે દુઃખ આવવું પડે પણ તેને કહીને પાછો પડે નહીં. પૈસાનો પાછો પડે. સાચો મન ભગવાનનો વૃત્તિ રાખી સાચું મનાઈ ગયું તો પાછા પડવાની વાત જ નહીં. પણ મારા પાકું કરે એવું હોય સિક્કો મળે ત્યાં સમજીને ગમે તેવું ભારે દુઃખ આવી પડે પણ તેને કહીને પાછો પડે. એવો જે ગ્રસ્ત તે અતિ શ્રેષ્ઠ છે. આવી રીતે ગ્રસ્તાશ્રમ એ શ્રેષ્ઠ છે. આવી ભગવાન એ બાજુ વરેલો હોય. ભગવાન બીજા જો પ્રવૃત્તિ ના કરવું નથી. પ્રવૃત્તિ ગોરધનભાઈ પર્વતભાઈ હતા મૂર્તિમાન પ્રવૃત્તિ વધુ કરતા, ખેતી કરતા અને 24 કલાક દુકાન ખુલ્લી જાય એટલી પ્રવૃત્તિ કરતા. આપણને લાગે જ નહીં કે આપણને એના કરતા જો આપણે જો ડોસા ભાઈ બંધિયા નતા એ કેટલા નિર્લપ હતા. પણ બહારથી જેને જોનારા એવું જ લાગે કે આ પ્રવૃત્તિ છે ક્યારે ભગવાન સંભાળતા હશે. 11 વાગે તો દાંતન કરે. કેટલા નિર્લપ હતા. આવી ખબર પડે એમ સમજાય. ગમે તેવું ભારે દુઃખ આવી પડે પણ તમને કહીને પાછો પડે. એવો એક ગ્રસ્ત અતિ શ્રેષ્ઠ છે. અને સૌ કરતા ભગવાનના ભક્ત થવું એ ઘણું કઠણ છે. મારે એકદમ નોખું પણ અને સૌ કરતા તમના ભગવાનના ભક્ત નથી. અને આપણે કઈ બોલી આપણે મહારાજનું સ્ટેન્ડર્ડ પણ જોવા જઈએ તો મહારાજ આવા ભક્ત હોય ત્યાંથી શ્રેષ્ઠ છે. અને સૌ કરતા ભગવાનના ભક્ત થો એ ઘણું કઠિન. હવે તેના કરતા ઉપર કોઈ ભગવાનના ભક્ત થવું એ ઘણું કઠિન છે. અને ભગવાનના ભક્ત સમાનું મળવો ઘણો દુર્લભ છે. આ બે વસ્તુ જાણી રાખી હોય તો આ સત્સંગ કરવાની મજા આવે. અને સત્સંગ ખરેખર પછી કહેવાય. અને તેને સત્સંગમાં લાવી છે સત્સંગ કરવું પડે અને થઈ શકે. અંતર વૃત્તિ બદલવાની છે. મન બદલાય તો બધું આવી જાય. મન સંસારમાં રહે તો કાંઈ ના હોય. અંતરથી જે આપણે દાનત બદલાય, વૃત્તિ બદલાય, પછી સંસારમાં પછી હોય આનંદ આવે. અંદરનો મામલો છે. અંદર બધું જે ભગવાનના ભક્ત સ્વામીએ કહ્યું કે સત્સંગમાં લાખો આનંદ ધ્રુવના પડલા છે. પણ ત્યારે ઓળખાય તો ગ્રસ્તને પડી ન હોય એને પોતાને કોઈ માને નહીં.
जो कोई छाती कार्य करवा रहे रिलेट टू आपसे कोई माने नहीं ग्रास को પોતાની મારે ઓળખાવા પડે ત્યાં રોજ પ્રજ્ઞા કિંમત મહારાજે કહ્યું કે આવા ગ્રંથ આવે તો ભગવાનના ભક્ત ઘણું કઠિન છે એનાથી આગળ મૂકે ભગવાનના ભક્તને ભગવાનનો ભક્ત એ વાત સુધી પાડે મળે અને સૌ કરતા ભગવાનના ભક્ત થવો એ ઘણું કઠિન છે અને ભગવાનના ભક્તનો સવારનો બળવો ઘણો દુર્લભ છે એમ કહીને તે વર્ષેથી બારે ભગવાન અને સંતના મહિમાના મુક્તા સંજ્ઞા કીર્તન ગૌરાયા બાકી છે કાલે